આજે આપણે અવર નેશનલ બર્ડ એટલે કે આપણા રાષ્ટ્રીય પક્ષી વિશે વાત કરશું. તો પીકોક ઇઝ અવર નેશનલ બર્ડ. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે. ઇટ ઇઝ વેરી બ્યુટીફુલ. તે ખૂબ જ સુંદર છે. ઇટ હેઝ લોંગ એન્ડ સ્લેન્ડર નેક. તેનું ગળું લાંબુ અને પાતળું છે. ઇટ હેઝ એ ક્રેસ ઓન ઇટ્સ હેડ. તેના માથે કલગી છે. ઇટ હેઝ લોંગ બ્યુટીફુલ એન્ડ કલરફુલ ફીધર્સ. તેના લાંબા સુંદર અને રંગબેરંગી પીછાઓ છે. ધ પીકોક વોક્સ ગ્રેસફુલી. તે ચાલે ત્યારે મોહક અદાથી ચાલે છે. ઇટ કેનોટ ફ્લાય વેરી હાઈ. તે ઊંચું ઉડી શકતું નથી. ઇટ ઇઝ કોલ્ડ ધ હાર્બિન્જર ઓફ રેઇન્સ. તે વરસાદનું મેઘદૂત તરીકે જાણીતું છે. વેન ઇટ રેઇન્સ ધ પીકોક સ્પ્રેડ આઉટ ઇટ્સ કલરફુલ ફીધર્સ લાઇક અ ફેન એન્ડ ડાન્સીસ ઇન ધ રેઇન. જ્યારે વરસાદ આવે ત્યારે તેના રંગબેરંગી પીછા તે એક પંખાની માફક ખોલે છે અને વરસાદમાં નાચે છે. ધ પીકોક ઇટ્સ ગ્રેઇન્સ ઇન્સેક્ટ્સ એન્ડ વોર્મ્સ. મોર જે છે તે અનાજના દાના, જંતુઓ અને કીડાઓ ખાય છે.